નમસ્તે મિત્રો, આજે આપણે એક એવા ગામમાં આવ્યા છીએ કે જ્યાં ઘણા વર્ષોથી એ ભાઈને પીડા હતી, તકલીફ હતી અને એમાં એણે રિઝલ્ટ લીધું છે. તો કઈ બાબતમાં એ ભાઈએ રિઝલ્ટ લીધું છે તો આપણે એના જ મુખ્ય સાંભળીએ. શું નામ ભાઈ તમારું? શૈલેષભાઈ. શૈલેષભાઈ. અટક કેવી તમારી? પીપરોતર. અને તમારું ગામ કયું? રાણા રોજીવાળા. જિલ્લો અને તાલુકો કયો આવે છે? પોરબંદર તાલુકો. તો શૈલેષભાઈ, તમને શું પ્રોબ્લેમ હતો? બાળકનો પ્રોબ્લેમ. કેટલા સમયથી બાળકનો પ્રોબ્લેમ હતો? 10 વર્ષથી આ પ્રોબ્લેમ હતો. તો 10 વર્ષથી આ પ્રોબ્લેમ હતો તો શૈલેષભાઈ, તમે દવાખાનામાં કેટલો ખર્ચો કર્યો અને ક્યાં ક્યાં ગયા હતા? બેન, તમે કંઈક દેખાડવાના હતા. એક મનન હોસ્પિટલમાં ગયા હતા. મનન હોસ્પિટલ, બરાબર છે, પોરબંદર. તો મનન હોસ્પિટલની અંદરમાં શૈલેષભાઈ અંદાજિત કેટલો ખર્ચો આવ્યો હોય છે તમને? કેટલા વર્ષથી આ દવા લીધી હતી? 2 વર્ષ દવા લીધી. અને કેટલો ખર્ચો આવ્યો હતો? કેટલો અંદાજિત? લાખ, 2 લાખ? 50,000 આસપાસ ખર્ચો આવ્યો હતો, બરાબર ને? એ સિવાય તમે બેન એક અમદાવાદ પણ આમાં ધક્કો ખાઈ આવ્યો છો. તો અમદાવાદમાં તમને કેટલો ખર્ચો આવ્યો હતો? 50,000 થી ઉપર ખર્ચો આવી ગયો છે. અને રિઝલ્ટ નથી મળ્યું, બરાબર ને? તો આટલું બધું તમે ખર્ચો કરી લીધો શૈલેષભાઈ. બેન, તમારું નામ? વિજયાબેન. અને તમે લોકોએ જે ખર્ચો કર્યો અને અહીંયાથી રિઝલ્ટ ના મળ્યું, તો અત્યારે મારે એ જાણવું છે કે તમને રિઝલ્ટ ક્યાંથી મળ્યું છે? કઈ વસ્તુથી મળ્યું? ખંભાળિયા. કઈ દવાથી મળ્યું છે? દવા દેખાડો. દર્શક મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણે પ્રોટીન પાવડર નેચરામોર નેટસપ કંપનીનો પ્રોટીન પાવડર છે. અને આ વસ્તુ આ ભાઈએ લીધાથી એના ઘરે અત્યારે બાળકનો જે સમસ્યા હતી એમાં આપણે રિઝલ્ટ લીધું છે. તો આપણે, તમે જે આ દવા લીધી શૈલેષભાઈ, કેટલા સમયથી આ દવા લેતા હતા? 6 મહિનાની હતી. કેટલા પ્રોટીન પાવડર તમે પીધા 6 મહિનાની અંદરમાં? 4 મહિના પીધા. 4 મહિના પીધા. મતલબ કે 8 પ્રોટીન પાવડર તમે લીધા. 8 પ્રોટીન પાવડર તમે લીધા. અને આ કેપ્સ્યુલના પેકેટ તમે કેટલા લીધા અંદાજિત? તમારા પેકેટ કેટલા તમે પીધા? 6 કે 7? 6 પેકેટ પીધા. અને આ એક કેપ્સ્યુલ આપી હતી ઇઝી ડેટોક્સ. દર્શક મિત્રો, જે પણ આપણે આ દવા આપી 100% આયુર્વેદિક છે. નેટસપ કંપનીનું નામ છે. અને એની સાથે ડેન્ટલ પેસ્ટ બેનને અને ભાઈને અમે કરવા આપી હતી. રાખી દીધી. શૈલેષભાઈ, શું લાગે છે તમને આનાથી રિઝલ્ટ કેવું લાગ્યું? રિઝલ્ટ રેડી છે, હાવ કમ્પ્લીટ. બરાબર છે. કેટલા મહિના બેન અત્યારે થઈ ગયા? 2 મહિના પૂરા થયા છે દર્શક મિત્રો, અને 3જો મહિનો બેનને ચાલુ થઈ ગયો છે. તો આટલું બધું રિઝલ્ટ નેટસપ કંપનીની પ્રોટીન પાવડર અને કેપ્સ્યુલથી મળ્યું છે. તો આનાથી તમે ખુશ છો? સારું છે. અને તમને તમારો વિડીયો જોઈને અને ઘણા બધા મિત્રો તમને કોલ કરશે, તો તમે એના માટે જવાબ દેવા માટે તૈયાર છો? તો તમારો મોબાઈલ નંબર બોલી દો તો જોરથી એકવાર. 9993 9993 54 ગામ તમારું? તમારું નામ? શૈલેષભાઈ પીપરોતર. શૈલેષભાઈ પીપરોતર. અને એના મોબાઈલ નંબર એણે બોલ્યા છે. તો ઘણા બધા એવા લોકો છે શૈલેષભાઈ કે આ વસ્તુથી પીડાય છે. તો એને તમારા મોબાઈલના માધ્યમથી, વિડીયોના માધ્યમથી તમે કંઈક એને 2-4 શબ્દો કહો કે આ વસ્તુ લેવાય કે નહીં. અને ઘણા બધા પીડાય છે તો એને ફાયદો આ વસ્તુથી થયો છે, એનું આ રિઝલ્ટ. બરાબર છે. તો જે પણ તમે માહિતી આપી એ બદલ તમારા બેયનો આભાર.